ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ। તો આજે આપણે લગ્ન પ્રસંગે પુલાવ સાથે ખવાતી કઢી તમને બતાવીશું। તો એના માટે અહીંયા અમે લીધું છે 5 થી 6 લીલા મરચાં, 1-2 લીમડાની ડાળી, આ ખડા મસાલા લીધા છે, એમાં 1 વઘારનું મરચું છે, 2-3 લવિંગ લીધા છે, 3-4 મરી લીધા છે, તમાલપત્ર છે અને 1 નાનો તજનો ટુકડો લીધો છે અને આ નાનો ટુકડો આદું લીધું છે અને 1 મોટો બાઉલ અમે છાશ લીધી છે અને નાની વાટકી જેટલું બેસન લીધું છે। તો હવે તમને કઢીની રેસીપી અમે સ્ટેપ બાય સ્ટેપ બતાવીશું। તો ફ્રેન્ડ્સ, હવે અમે છાશમાં પેલું જે બેસન લીધું હતું એનું તમને અટામણ કરીને બતાવીશું। તો ફ્રેન્ડ્સ, અમે જો આ અટામણ રેડી કરી દીધું છે કઢી માટેનું। હવે અમે ગેસ ઓન કરીશું। પછી એક તપેલીમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈશું। પછી વઘારનું મરચું નાખીશું। પછી બધા ખડા મસાલા અમે લીધા હતા એ નાખીશું। પછી અડધી ચમચી જેટલું જીરું, 3 થી 4 નંગ પેલા આખી મેથીના દાણા, લીમડો, લીલા મરચાં સમાર્યા હતા તેના એડ કરીશું। પછી જે અમે આ અટામણ રેડી કરીશું એ એડ કરીશું। એક ગ્લાસ જેટલું થોડું પાણી નાખીશું અંદર। છાશની ખટાશ હોય એ પ્રમાણે પાણી એડ કરવું। 1 મોટા કાંગડા જેટલો ગોળ નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તો ફ્રેન્ડ્સ, અમારી કઢી જો આ રીતે ઉકળી ગઈ છે બરાબર। કઢીને અડધો કલાક સુધી બરાબર ઉકાળવાની, જેથી ટેસ્ટ સરસ આવે। તો જો અમારી કઢી આ રીતે ઉકળી ગઈ છે। અમારી આ કઢી રેડી થઈ ગઈ છે। હવે એને અમે સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, આપણી પુલાવ સાથેની કઢી રેડી થઈ ગઈ છે અને અમે જો આ રીતે સર્વ કરી છે। તમે આને પુલાવ સાથે, ખીચડી સાથે ખાઈ શકો છો। તો અમારી આ રેસીપી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો। અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।